गुड मॉर्निंग फ्रेंड्स, लास्ट सेशन सम नंबर 5 प्रिपेयर। सो सम नंबर 6, फॉलोइंग बैलेंस आर टेकन फ्रॉम द बुक्स ऑफ मून लिमिटेड। प्रिपेयर बैलेंस शीट एज एट 31st March 2017 एज पर शेड्यूल 3 ऑफ कंपनीज एक्ट 2013। હવે આપણે છે આગલા સેશન ની અંદર અસેટ ઇક્વિટી શેર હોલ્ડર અને લાયબિલિટી નું જે ફોર્મેટ હતું એ કહ્યું, આ સમ ની અંદર આપણે કરવાનું છે અસેટ સાઇડ। અસેટ સાઇડ ની બધી જ વિગત છે એ આપણે લખવાની છે। તો જો આપણે આવું એક ઇલ્યુસ્ટ્રેશન કર્યું હતું, ઇન્વેસ્ટમેન્ટ, તો કરંટ ઇન્વેસ્ટમેન્ટ
પછી ઇન્વેન્ટરી ઇન્વેન્ટરી એટલે શું થાય માલ સ્ટોક આપણો જે ક્લોઝિંગ સ્ટોક હોય ને એ ક્લોઝિંગ સ્ટોક ને કહેવાય ઇન્વેન્ટરી તો ઇન્વેન્ટરી સંપાદન પછી ટ્રેડ રિસીવેબલ
ત્યાર પછી સમ નંબર 7 છે એમાં ખાલી તમારે કયા સ્ટેટમેન્ટ ની અંદર આવશે એ લખવાનું છે કયા હેડ ની નીચે આવશે લખવાનું છે તો એ તમારે હોમવર્ક માં કરવાનું છે હવે આપણે કરીએ સમ નંબર 1 सम नंबर ए आपने प्रॉफिट और लॉस अकाउंट छे ए करवानो छे फॉलोइंग बैलेंस इज टेकन फ्रॉम द बुक्स ऑफ पटेल लिमिटेड प्रिपेयर स्टेटमेंट ऑफ प्रॉफिट एंड लॉस फॉर द ईयर एंडिंग 31st मार्च 2017 एज पर शेड्यूल 3 ऑफ कंपनीज एक्ट 2013 तो आपने प्रॉफिट અને લોસ અકાઉન્ટ છે એ કરવાનું છે તો આપણે એના પર પાછા શું છે હેડ કરી દેવાનું જો આપણે ઇલ્યુસ્ટ્રેશન કર્યું હતું એના જેવું Statement of
प्रॉफिट एंड लॉस ऑफ श्री पटेल लिमिटेड for the year ending on 31st March 2017. तो शुरुआत से आपने दौरी पी आप शुरुआत से आप सेल्स लिखवा तो आपके पास सेल्स है सेल्स आप पॉइंट नंबर 5 में सेल्स थ्री लेंथ 81 तो सेल्स की शुरुआत करवा थ्री लेंथ 81 प्लस करवा तो आपके पास इनकम हो तो जोवा तो सेल्स ऑफ स्क्रैप ये आपके पास है 10,500 तो 10,500 सेल्स ऑफ स्क्रैप से आगे यू शू छे इनकम प्लस इनकम काउस पर प्लस सेल्स ऑफ स्क्रैप એટલે બંગારમાં માલ વેચ 10,500 હવે એ સિવાય કઈ છે નહીં તો ટોટલ કરી નાખો ટોટલ 391,500 ત્યારથી માઇનસ અધર એક્સપેન્સ માઇનસ કરવાનું એક્સપેન્સીસ હવે આપણે છે બધી જાતના એક્સપેન્સ છે માઇનસ કરવા તો જો એમાં સૌથી પહેલો એક છે કોસ્ટ ઓફ મટીરીયલ કન્ઝ્યુમ એટલે કે બનાવેલા માલની ખર્ચ તો કોસ્ટ ઓફ મટીરીયલ કન્ઝ્યુમ તો માઇનસ ફર્સ્ટ કરવાનું કોસ્ટ ઓફ મટીરીયલ કન્ઝ્યુમ પછી ઇન્ટરેસ્ટ પેઇડ જો ઇન્ટરેસ્ટ પેઇડ એટલે કે ચૂકવેલ વ્યાજ ઇન્ટરેસ્ટ પેઇડ છે આપણી માટે શું છે એક્સપેન્સ તો એ એક્સપેન્સ માં રાખવાનો ઇન્ટરેસ્ટ પેઇડ 9,000 પછી ચેન્જ ઇન સ્ટોક ઓફ ફિનિશ ગુડ્સ ચેન્જ ઇન સ્ટોક ઓફ ફિનિશ good stock of finished goods એ આપણી પાસે છે 12,000 એટલે કે સ્ટોક માં ફેરફાર ઓપનિંગ સ્ટોક માંથી ક્લોઝિંગ સ્ટોક તમે માઇનસ કરો એટલે તમને મળે છે ઇન સ્ટોક ઓફ ફિનિશ્ડ ગુડ્સ પછી ઓફિસ એડમિનિસ્ટ્રેશન એક્સપેન્સ तो ई लक्ष्य ऑफिस एंड
એ આપણી પાસે છે 15000 600 ડેપ્રિસિએશન છે ડેપ્રિસિએશન છે 84000 હવે ટોટલ તમારું ટોટલ આપણે કરવાનું ટોટલ કેટલો થાય છે એ આપણે કરીએ તો 187500 78000 9000 તો આપણે હવે બીજું કઈ બાકી હોય તો જોવાનું પછી છે પ્રોવિઝન છે તો આપણે આ જે મને લખવાનું પ્રોવિઝન પ્રોફિટ પ્રોફિટ બિફોર ટેક્સ માઇનસ ટેક્સ હવે આપણને જે નફો મળ્યો એ પ્રોવિઝન બિફોર ટેક્સ કરવેરા પહેલાનો નફો આની ઉપર 13% તો અહીંયા લખી લો 5400 ના 30% 1620 હવે બાકી કરીવાની ફરી પાછી એટલે 3780 પ્રોવિઝન પ્રોફિટ આફ્ટર ટેક્સ પ્રોફિટ આફ્ટર ટેક્સ 3780 રૂપિયા એ આન્સર છે એ આવે તો પ્રોફિટ આફ્ટર ટેક્સ 3780 આવે છે હવે સમ નંબર 9 છે તમારે હોમવર્કમાં કરવાનો નેક્સ્ટ સેશન આપણે સમ નંબર 10 છે એ આપણે લાસ્ટ સમ છે આપણે કરી નાખીએ પછી આપણે ચેપ્ટર પૂરું થઈ જાય લખી લીધું